ફ્રેન્ડ્સ વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી ફ્રેન્ડ્સ આજે હું એવા અથાણાની રેસીપી લઈને આવી છું ને કે એ અથાણું દાંતવાળા તો ખાય જ પણ દાંત વગરના પણ ખાઈને ખુશખુશ થઈ જાય તો સ્પેશિયલી આ એલ્ડર પીપલ વડીલો માટેનું આ અથાણું છે અને એ અથાણું બહુ જ ઇઝી ફટાફટ બનશે અને એ લોકો આરામથી ખાઈને ખુશખુશ થઈ જાય એવી આ રેસીપી હું લઈને આવી છું તો આ છે છીણિયું અથાણું ફ્રેન્ડ્સ અને આ ખાટું અથાણું છે તો એના માટે તમારે સૌથી પહેલાં આપણી દેશી કેરી લેવાની કેમ દેશી કેરી કે દેશી કેરી થોડીક સોફ્ટ હોય હવે એને તમારે આવી રીતે મોટી છીણીથી છીણી લેવાનું છે છીણ તમારે ઝીણી છીણીમાં નથી પાડવાનું બસ જો આવું મોટું છીણ હોવું જોઈએ અને કેરી સોફ્ટ છે એટલે બહુ વાંધો નહીં આવે બસ હવે આ છીણને તમારે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું અને એમાં 2 ચમચી એટલે કે 2 મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી અને હાથથી બરાબર દબાઈને તમારે એને મસળી લેવાનું અને બરાબર મસળી એટલે કે બધી જ આમ મીઠાવાળી કેરી થઈ જાય બસ હવે તમારે એને ઢાંકી અને 15 મિનિટ સુધી રહેવા દેવાનું આપણે એને બહુ આથવાની નથી નહીં તો છીણ હાર્ડ થઈ જાય હવે 15 મિનિટ પછી એને તમારે એકદમ નીચોવી લેવાની છે છીણ છે એટલે આવું કપડામાં તમે નીચોવશો તો બહુ સરસ નીચોવાશે નહીં તો તમે હાથથી પણ નીચોવી શકો પણ અંદરથી મીઠાવાળું પાણી બધું લગભગ નીકળી જવું જોઈએ બસ હવે આ છીણને તમારે એક થાળીમાં કાઢી લેવાનું છે થાળીમાં કાઢી અને એકદમ છૂટું પાડી દેવાનું છે અને 10 મિનિટ એને સુકાવા દેવાનું છે 10 મિનિટથી વધારે સુકાવા નહીં દેવાનું કારણ કે તમને યાદ છે ને આપણે એલ્ડર પીપલ માટે બનાવીએ છીએ બસ એ સુકાઈ જાય એટલે પછી એ બધું જ છીણ તમારે આવી રીતે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું એ ટ્રાન્સફર કરી લઈ અને એમાં આપણે અથાણાનો મસાલો ઉમેરવાનો છે તો આ અડધી વાડકી ખાટા અથાણાનો મસાલો છે મારે ખાટું અથાણું બનાવવાનું છે ને એટલે હવે એને તમારે બરાબર મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરી અને એને ઢાંકી અને લગભગ 6 કલાક સુધી તમારે રહેવા દેવાનું છે પણ 6 કલાકમાં દરમિયાન તમારે થોડી વાર એટલે અડધો પોણો કલાક થાય એટલે એકવાર આવી રીતે હલાવી લેવાનું છે એટલે લગભગ 4 થી 5 વાર તમારે આવું ઉપર નીચે હલાવવાનું એનાથી એ થશે કે કેરીનું જે મોઇશ્ચર છે ને એ અથાણાનો મસાલો ચૂસી લેશે અને સોફ્ટ થઈ જશે હવે એ કરો ને ત્યારે એ જ તમારે તેલ પણ ત્યારે જ ગરમ કરી લેવાનું આ 1 વાડકી તેલ છે અને એ તેલ એકદમ ગરમ ધુમાડો નીકળે એવું ગરમ કરવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનું એટલે જ્યારે આપણું કેરીનું અથાણું થઈ રહેશે જ્યારે ઉમેરવાનું થાય ત્યારે તેલ એકદમ ઠંડુ પડી જશે જો મેં લગભગ 5-1 વાર હલાવ્યું મોઇશ્ચર બધું જ અથાણાના મસાલાએ એબ્સોર્બ કરી લીધું છે કેરીમાંથી અને એકદમ સરસ સંભારા ટાઈપ થયું છે ફ્રેન્ડ્સ ઇવન તમે આ કાચો સંભારો પણ ખાશો ને તો પણ બહુ સરસ લાગે પણ એ બહુ ટાઈમ રહે નહીં તમારે એક દિવસમાં એને વાપરી નાખવો પડે હવે આપણું આ સરસ અથાણું રેડી થઈ જવાની તૈયારીમાં છે હવે એમાં આપણે જે પેલું ગરમ કરીને ઠંડુ કરેલું હતું ને એ તેલ અંદર ઉમેરી દેવાનું છે હવે મેં તો મારે બહુ નથી રાખવાનું એટલે મેં આ સૂર્યમુખીનું તેલ સનફ્લાવર ઓઇલ નાખ્યું છે જો તમારે અથાણું વધારે ટાઈમ રાખવું હોય તો તમારે સિંગ તેલ લેવાનું હવે આ તેલ અંદર ઉમેરી અને બહુ ડૂબાડૂબ નહીં જોઈતું જ ઉમેરવાનું અને જો તમારે ઓછા તેલમાં અથાણું બનાવવું હોય તો એને એક ઓપ્શન છે કે તમારે 1 ચમચી વિનેગર ઉમેરી દેવાનું તો પણ અથાણું વધારે ટાઈમ સુધી સારું રહેશે જો આપણું અથાણું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે હવે તમારે એને કન્ટેનરમાં ભરી લેવાનું છે અને 24 કલાક પછી ખાવાના ઉપયોગમાં લેવાનું છે ફ્રેન્ડ્સ આ અથાણું મારા સાસુ મારા સસરા માટે બનાવતા હતા તો મને થયું લાવ હું પણ એલ્ડર પીપલ માટે આ રેસીપી મૂકું એટલે મેં સ્પેશિયલી એમના માટે આ રેસીપી મૂકી છે તો તમે તમારા ઘરમાં જો વડીલો હોય ને તો આ રેસીપી એમના માટે ચોક્કસ બનાવજો એ ખુશ થઈ જશે